सरस एमसीक्यू। आईएमसीक्यू की बात करूं तो रेखीय घनता शब्द आवशे। तो विद्युत भार नु वितरण त्रण रीते है। पहली रीत एक रेखीय घनता, बे पृष्ठ घनता और त्रण कद घनता। ए पई एक नानकडी बात ये करू छु કે એ ત્રિજ્યાના વર્તુળના પરિઘ પર, એટલે એવું વિચાર કરો કે આવી એક સર્કલ વિચારીએ છે, આ એનું પરિઘ થઈ કેન્દ્ર, તેનાથી એની ત્રિજ્યા, ચલો છોકરાઓ કેટલી ત્રિજ્યા આપી છે, ત્રિજ્યા એ તે કામ કરીએ, આ પણ ત્રિજ્યા એ થવાની, મેઈન શબ્દ હવે સ્ટાર્ટ થયો, સપોઝ બંને વચ્ચેનો એંગલ ડી થીટા હોય तो आपड़े आखी चाप मारी के बने डन। अब याद करो चलो सूत्र શું હતું, તો સૂત્ર આવું ભણી ગયા કે ખૂણો બરાબર ચાપ, તો ચાપ એટલે જે સૂક્ષ્મ ભાગ છે, ખૂણો કેટલો ડી થીટા, સૂક્ષ્મ ચાપ ના આપણે નામ આપી દઈએ એ પી, તો ચાપ ભાગ્યા ત્રિજ્યા। ફરી સૂત્ર શું ભણ્યા, ખૂણો બરાબર चाप भाग्या त्रिज्या। तो चलो चाप એટલે એવી અને સામે લઈ જાઓ a / d થીટા। આ જે કઈ ઇક્વેશન મળે છે એ ઇક્વેશનને સાઈડમાં લખી રાખો, કારણ કે આનો ઉપયોગ આપણે કોઈ જગ્યાએ કરીશું। મેનો સુબરાઈ જઈએ, આપણે અહીંયા રેખીય ઘનતા આપી એટલે વિદ્યુત ભારનું વિતરણ। ચલો યાદ કરો તો વિદ્યુત ભારનું વિતરણ કઈ રીતે થયું કહેવાય, શબ્દ શું આવ્યો, रेखीय घनता। तो रेखीय घनता માટે સૂત્ર હતું q બરાબર આ સિમ્બોલ બંધ ગાળા પરનું સંકલન, આકૃતિ કેવી છે બેટા, બંધ એટલે આવું બોલાય, બંધ ગાળા પરનું સંકલન dq। આ એમનું રેખીય વિતરણ હોય તો q બરાબર લેમ્ડા l, જોજો લેમ્ડા ની વેલ્યુ આપેલી છે, આપણે લખી દઈએ लैम्डा 0 cos थीटा। dl dl એ સૂક્ષ્મ લંબાઈ, ધ્યાનથી હવે ચેક કરો, लैम्डा 0 as it is, cos थीटा as it is, પણ dl ની જગ્યાએ ચાપ લખાય કેટલો છે a / d थीटा। સંકલનની અંદર લિમિટ મૂકવી જરૂરી છે, જેમ કે અહીંથી સ્ટાર્ટ કરીને આખું ફરી અહીં આવીએ तो હવે આની લિમિટ મૂકવી હોય તો લિમિટ આ રીતે મુકાય 0 થી 2π। કેમ 0 થી 2π, કે 0 થી સ્ટાર્ટ કર્યું અને ફરી નાખું ત્યાં એટલે 2π થાય। ચલો કિંમત મૂકી દઈએ, અચળ વસ્તુ બહાર, તો લેમ્ડા 0 એ બહાર, અંદર શું રહેશે cos થીટા d થીટા 0 2π, cos નું સંકલન sin माइनस साइन, तो q बराबर माइनस a लैम्डा 0 साइन थीटा। तो जो लिमिट 0 थी 2π, पर मेन वस्तु आ छे કે 2π એ પણ 0 અને 0 એ પણ 0, તો ફાઇનલી જવાબ 0 આવ્યો, તો અહીંયા q બરાબર 0 લખી દેવાનું। કેમ 0 આવ્યો, કારણ કે સાઇન 2π બરાબર પણ 0 થાય અને sin 0 બરાબર પણ 0 થાય, એટલે અપર લિમિટ માઈનસ લોઅર લિમિટ બરાબર 0। દાખલામાં આમ તો બધું ખોવા પડી ગયું, પણ એક તમને સોંપું છું કે કદાચ આ બધું એમને ને cos² કર દે, જો cos² કરે તો જવાબ શું આવશે, બરોબર છે, એક સરસ એમસીક્યુ સોલ્વ કરાય, અને આવા ઘણા એમસીક્યુ હોઈ શકે। तो जो एमसीक्यू नंबर 7।